હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું રાજસ્થાની નાસ્તો ઘેવર કચોરી સમોસા માટેની પરફેક્ટ પ્લેસ એટલે RJ22 ચાટવાલે. અહીંયાનું ફૂડ હાઇજેનિક અને ક્વોલિટી વાઇઝ સારું છે. મારે જ્યારે બી બહારગામ જવાનું થાય અને આરટીઓ સર્કલ પર હું ઉતરું છું બસમાંથી તો RJ22 વાળાના ત્યાં કચોરી અને સમોસા જે મને સૌથી વધારે ભાવે છે એ વસ્તુ ખાવા માટે હું રોકાઉં છું. અહીંયા સમોસા કચોરીનું ચાટ સાથેનું બહુ સારું રિઝનેબલ રેટ છે અને ખાવાની એટલી મજા આવે છે ને કે મને રાજસ્થાન જવાનું કે રાજસ્થાનની યાદ આવી જાય છે. રાજસ્થાન જવાનું હું ટાળી દઉં છું અહીંયા નાસ્તો કરી. સારું છે, બહુ સરસ સરસ છે, ટેસ્ટ બી સરસ છે. સારું છે. અગર તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.